માયસેલ્ફ મિત્તલ પટેલ. વેલકમ ટુ મિત્સ કિચન. આજે આપણે બનાવીશું રગડા પેટીસ. મુંબઈનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે જે તમને બધાને બહુ જ પસંદ આવશે. આવો તો આપણે સ્ટાર્ટ કરીએ રેસીપી. આવી નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સૌથી પહેલાં પેટીસ બનાવીશું. તેના માટે એક બાઉલમાં બાફેલા બટેકા, લીલા ધાણા, લીલા મરચાંની પેસ્ટ, લાલ મરચું, સંચળ, સ્વાદ મુજબ મીઠું, ખાંડ, ગરમ મસાલો, લીંબુનો રસ એડ કરી મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે તો હવે બાઇન્ડિંગ માટે બ્રેડ ક્રમ્સ અથવા ફ્લેવર વગરના ટોસ્ટનો ભૂકો તમે એડ કરી શકો છો. મેં અહીં બ્રેડ ક્રમ્સનો યુઝ કર્યો છે. થોડું તેલ હાથમાં લઈ આ મસાલામાંથી પેટીસ બનાવી લઈશું. ફ્રાય કરવા માટે એક નોનસ્ટિક પેનમાં થોડું તેલ એડ કરી ટિક્કી જે રેડી કરી છે તે મૂકતા જઈશું અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય તેવી ફ્રાય કરી લઈશું. પેટીસ રેડી છે તો સર્વ કરી લઈએ. ચટપટા રગડાની રેસીપી માટે ઉપર રહેલા આઈ બટન પર ક્લિક કરવાથી જોવા મળી જશે. હવે પેટીસ આપણે જે રેડી કરી હતી તે મૂકીશું. તેના ઉપર ફરી રગડો એડ કરી થોડી ગ્રીન ચટણી, થોડી ખજૂર આમલીની મીઠી ચટણી, ડુંગળી, દાડમના દાણા અને લાસ્ટમાં સેવ એડ કરીશું. રગડા પેટીસની ડીશ સર્વ કરવા માટે તૈયાર છે. બહુ જ ટેસ્ટી બની છે ડીશ. તમે પણ બનાવો, ટેસ્ટ કરો અને રિવ્યૂને મિત્સ કિચન સાથે શેર કરો.